Hello friends, my name is Ashvin. મારું નામ છે Ashvin. In today's video we are going to learn over and behind prepositions. આજના આપણા વિડીયોમાં આપણે શીખવાના છે over અને behind prepositions. તો શરૂઆત કરીએ એક્ઝામ્પલ સાથે. આપણે શીખવાના છે પહેલું છે over. ઓવરનો મતલબ જ્યારે ઓવર શબ્દ તમે સાંભળો છો તેનો મતલબ તમારા મગજમાં શું આવે છે? તો ઓવરનો ગુજરાતીમાં મતલબ થાય છે ઉપર અને ઉપરથી. ઉપર તમને ખબર હશે પણ ઉપરથીનો કદાચ તમને ખ્યાલ નહીં હોય. ઉપર અને ઉપરથી. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ કરીએ છીએ? જેમ કે મારા માથા ઉપર પંખો છે એવું કેવું કહેવાય? તો ઇંગ્લિશમાં કહીશું there is a fan over my head. there is a fan over my head. તો પંખો જે છે એ મારા માથાને ટચ થયેલો હશે? ના, ટચ થયેલો હોય નહીં. તો જ્યારે એક વસ્તુ બીજી વસ્તુની ઉપર હોય પણ ટચ થયેલી ના હોય ત્યારે આપણે યુઝ કરીએ છીએ ઓવરનો. there is a fan over my head. બીજું છે the sky is over us. આકાશ આપણી ઉપર છે. આકાશ આપણી ઉપર છે. તો આ રીતે ઓવરનો ઉપયોગ થાય છે જ્યારે એક વસ્તુ બીજી વસ્તુને અડેલી ના હોય, વચ્ચે જગ્યા હોય ત્યારે ઉપર માટે ઓવર વપરાય છે. હવે બીજો મતલબ છે ઉપરથી. તો ઉપરથી કેવી રીતે થાય? તો જેમ કે તમારે કેવું હોય કે મારા ઉપરથી કૂદશો નહીં. મારા ઉપરથી કૂદશો નહીં. તો ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ડોન્ટ જમ્પ, એટલે કૂદશો નહીં. ઓવર મી. ખબર છે કેટલીક વાર આપણે કોઈના ઉપરથી કૂદીને જતા રહેતા હોય છે. કોઈ અહીંયા બેઠું હોય પગ લાંબા કરીને તો આપણે કૂદીને જતા રહેતા હોઈએ છીએ. તો એ વખતે જ્યારે કહેવું હોય કે મારા ઉપરથી કૂદશો નહીં તો ડોન્ટ જમ્પ ઓવર મી. કારણ કે આપણે કેવી રીતે કૂદીએ છીએ? આમ કરીને કૂદીએ છીએ, એક્શનમાં છીએ, એટલા માટે ઓવર શબ્દ વપરાય છે. ડોન્ટ જમ્પ ઓવર મી. નેક્સ્ટ છે વોટર is flowing over the bridge. Water is flowing over the bridge. એ મતલબ છે પાણી બ્રિજ ઉપરથી વહી રહ્યું છે. તો પાણી કેવી રીતે છે? જેમ કે આ બ્રિજ હોય અને પાણી વહી રહ્યું છે બ્રિજ ઉપર, તો એક્શનમાં છે. હા, અડીને હશે, અહીંયા અડીને હશે પણ ઉપરથી વહી રહ્યું છે એવું કહેવું છે, એટલે ઓવર ધ બ્રિજ એવો મતલબ થાય છે. તો ઉપર એક ઓબ્જેક્ટ બીજા ઓબ્જેક્ટની ઉપર હોય ત્યારે બી ઓવર વપરાય, અને ઉપરથી એક્શનમાં બતાવવું હોય ત્યારે બી આપણે ઓવરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જેમ કે ઓવર બ્રિજ તમે જોયો હશે. ઓવર બ્રિજ આ રીતે હોય છે. હવે નેક્સ્ટ શીખીએ છીએ આપણે બિહાઇન્ડ, જેનો મતલબ થાય છે પાછળ. પાછળ જ્યારે કહેવું હોય ત્યારે બિહાઇન્ડ વપરાશે. જેમ કે ગાડી પાછળ. શું થાય ઇંગ્લિશ? પાછળ એટલે બિહાઇન્ડ, અને ધ કાર. મારા ઘરની પાછળ. તો છે બિહાઇન્ડ માય હાઉસ. પાછળ એટલે બિહાઇન્ડ પહેલાં લખો, મારા ઘરની પાછળ એટલે માય હાઉસ. વાક્ય બનાવીએ મારા ઘરની પાછળ એક બગીચો છે. તો એક બગીચો છે અને ઇંગ્લિશ તમને આવડે છે. હવે there is a garden behind my house. તારી ગાડી પાછળ એક સાયકલ છે. તો there is a bicycle behind your car. તો આ રીતે બિહાઇન્ડનો ઉપયોગ થાય છે પાછળ બતાવવા માટે. તો આપણે શીખ્યા ઓવર અને બિહાઇન્ડ.
તમારે જો પ્રોપરલી શીખવું હોય તો વિડીયોને 2 થી 3 વાર જુઓ, લખીને પ્રેક્ટિસ કરો. એ રીતે કરશો તો 100% તમને રિઝલ્ટ મળશે. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો. જો તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેશ્ચન હોય, જો તમારે પૂછવો હોય તો નીચે કમેન્ટમાં તમે લખી શકો છો. અને જે વ્યક્તિને ઇંગ્લિશ શીખવું છે એની સાથે તમે આ શેર કરી શકો છો. વન્સ અગેન થેન્ક યુ. નેક્સ્ટ વિડીયોમાં નવું શીખીશું. બાય.